મારા ભાઈઓ, મારી બહેનો, અસ્સલામ વાલેકુમ. મારું એક પહેલા રિક્વેસ્ટ છે તમે બધાને કે આપણે જોશથી એક શરૂઆત કરે. હું તમે બધા dar-es-Salaam વાળા છો તો મને તમે બરાબર જાણતા હશો. મારું અહીંયાનું નામ છે મમદુ તરીકે હું ઓળખાઉં છું. મારું પ્રોપર નામ છે મોહમ્મદ સચ્ચુ, મોહમ્મદ હસન સચ્ચુ. હું આજે આ પોસ્ટ માટે ઉભો રહ્યો છું, આફ્રિકા ફેડરેશનનો ચેરમેન માટે. અને બેકગ્રાઉન્ડમાં મારી પાસે હજનું ને થોડું ઘણું છે, પણ મારી પાસે મોટો બેકગ્રાઉન્ડ એ છે કે હું કોમન મેન છું. હું અહીંયા ઊભો રહ્યો છું કોમન મેન માટે. આપણા જે કોમન મેન તકલીફ ભોગવે છે એ તકલીફ માટે હું ઊભો રહ્યો છું. હું માણસોને જોયો છું કઈ તકલીફ પડી છે એ લોકોને, કઈ જગ્યાએ એ લોકોને દાંત નથી મારવામાં આવ્યું, એ લોકોને ફેંકવામાં આવ્યું છે. એના માટે મારું જીવ બહુ દુખ્યું છે, બહુ બળ્યું છે. એટલે આજે હું આફ્રિકા ફેડરેશનનું આ પોસ્ટ માટે ઊભો રહ્યો છું કે ઇન્શાઅલ્લાહ અલ્લાહ તાલા જો મને જોર ને હિંમત ને તમારા બધાય ખાલી dar-es-Salaam જમાત નહીં, આખી આફ્રિકા જમાત જો મને સાથ દેશે તો હું મારી જાન લગાવી દઈશ કોમન મેનને એ લોકોની તકલીફ ઓછી કરવાની. એ એક તમને હું મારો વાયદો આપું છું. જો મારાથી પૈસાથી નહીં થાય તો હું મારી ચામડીને લોહી વેચીને પણ આ કોમને હું આગળ લઈ જઈશ. મારી બે સ્પીચ મારી લીધો છો. તમે ભાઈઓ બધાએ જ્યાં જ્યાં મને સાંભળે છે, રિક્વેસ્ટ કરું છું કે ટાઈમ ઓછો છે, 20 મિનિટ દેવામાં આવી છે, તો મને કોશિશ કરું છે કે જ્યારે હું કોમ માટે લીડર માટે ઊભો રહેતો હોઉં તો ડિસિપ્લિન રહું અને ટાઈમસર બધું બતાવું. તો જેને બીજું મારા બારામાં જાણવું હોય તો મારી પ્રીવિયસ સ્પીચ રિફર કરે. બીજું અમીનભાઈ માફ કરજો, તમે યુનિટી ને કોમ્યુનિટીનું એકતાની વાત કર્યા તો મને તમને રિક્વેસ્ટ કરવી છે કે તમારા ગામ મારી યુનિયનમાં મેં વિઝા માંગી હતી કે મને વहाँ જવું છે સ્પીચ દેવા, પણ લકી અનલકી મને ફ્રેન્ચ એમ્બેસી 30મી તારીખના એપોઇન્ટમેન્ટ આપી છે. હું બહુ કોશિશ કર્યો એપોઇન્ટમેન્ટ માંગવાની, પણ મને એપોઇન્ટમેન્ટ એની આગળ નથી મળતું. તો ખાસ તમે યુનિટીની વાત કરો છો અને ભાઈચારાની વાત કરો છો, જે મારો બી ઈચ્છ છે ફોકસ. તો ખાસ તમને રિક્વેસ્ટ કરું છું કે મને તમારા સેક્રેટરીને 2-3 માણસના નંબર આપો, તો અમે એટલીસ્ટ અહીંયાથી યા અમે ઇન્ટરનેટ મિટિંગ કહેવાય છે કે એ અમે કરી શકીએ તમારી કોમ્યુનિટી સાથે, ને અમારા વ્યૂઝમાં પહોંચાડી શકે ને અમારા વિડીયોઝમાં મોકલાવી શકે. હું બહુ કોશિશ કર્યો હતો કે વાંચી મને કાંઈ રિસ્પોન્ડ મળે પણ નથી મળ્યો. મેં આપજો જવાબ છે એ બતાવે. ઓકે શ્યોર. મોહમ્મદભાઈ, મને ખુશીથી તમે જો મને પર્સનલી પહેલાં કીધા હોત તો હું તમને કરવા ઇન્વિટેશન લેટર મોકલત, કે ફ્રેન્ચ એમ્બેસીનો પ્રોસેસ હોય છે. પણ તમે અહીંયા મને કહો છો તો ઇન્શાઅલ્લાહ ઇન્વિટેશન લેટર. અને અનફોર્ચ્યુનેટલી જો વિઝાનો કંઈ પ્રોબ્લેમ થાય તો તમારું જે પેગામ છે તમે જરૂર દેજો, તો આપણે ઇન્શાઅલ્લાહ પેગામને અમે સુધી પહોંચાડશું. તમે મને જો પહેલાં કીધા હોત તો હું હાજર છું. હું આશા રાખું છું કે તમે મારી એક મીટિંગ કરશો, વર્ચ્યુઅલ મીટિંગ ટેલિફોન થ્રુ. આપણે ઘણા સાઇટ છીએ એમાં તમે મને એરેન્જ કરાવી દેશો. માડાગાસ્કરની રિયુનિયન, મને માડાગાસ્કર વિઝાની જરૂર નથી,
રિયુનિયનમાં પ્રોબ્લેમ છે. તો હું તમને ખાસ રિક્વેસ્ટ કરું છું કે ભાઈચારો અહીંયાથી શરૂઆત થશે. સારું, શુક્રાન. હું ઉભો રહ્યો છું. આમાં મારું પહેલું કામ, સૌથી પહેલું કામ એ મારી સૌથી પહેલી ઇન્ટરેસ્ટ છે કે એજ્યુકેશન. એજ્યુકેશન બહુ ઇમ્પોર્ટન્ટ છે આપણી કોમ્યુનિટી માટે. એજ્યુકેશનના બારામાં બધા કેન્ડિડેટ બોલે છે ને હું એ બોલું છું, તો આમાં મને વધારે બોલવું નથી, પણ હું તમને વાયદો કરું છું કે એજ્યુકેશનમાં તમે એ જોશો કે હું જો આવ્યો જેમાં તમારા લોકોના સપોર્ટથી, તો એજ્યુકેશનમાં હું બહુ હાઈ લેવલ ઉપર આપણા છોકરાને લઈ જઈશ, કોશિશ કરીશ લઈ જવાની. પછી આગળ એ લોકોની મહેનત, એ લોકોના નસીબ. બીજું વેલફેર. વેલફેર બહુ છે પ્રોગ્રામ. દારેસલામમાં બહુ ફૂડ છે, બીજા ગામમાં બહુ છે, અને આ વેલફેરને કેવી રીતના સોલ્વ કરવું, કેવી રીતના કરવું, એનું મારી ટીમ સાથે વાત થઈ છે ને અમારી પાસે સારી સારી આઈડિયા છે કે અગર જો અમે ચેરમાં આવે યા ના આવે, જે પણ ચેરમેન આવ્યો ને અમને કોન્ટેક્ટ કરે, તો એ આઈડિયા અમે એ લોકો સાથે શેર આઉટ કરશું ને અમે એ લોકોને દેખાડશું રસ્તો કે આ વેલફેરને આપણે કબીસા તો પતાવી નહીં શકીએ, કમ્પ્લીટ નહીં કરી શકીએ, બધાને પૈસાવાળા નહીં બનાવી શકીએ, પણ મેક્સિમમ નંબરને આ ફાયદો મળશે અમને. હું એના બારામાં વધારે નથી બોલતો, બીકોઝ ટાઈમ શોર્ટ છે, બધાને ઘરે પહોંચવાની જરૂર છે. ત્રીજું, મારી ટીમનું એમ છે હેલ્થ ઉપર. સૌથી પહેલા અમે આજે હોસ્પિટલ બાંધવા જાઓ કે કંઈ પણ કરવા જાઓ 4-5 વર્ષ લાગશે, પણ સૌથી પહેલા હું કોન્ટેક્ટમાં આવ્યો છું ઇન્સ્યોરન્સ એજન્ટ સાથે. મારી સાથે એની સ્કીમની વાત થઈ છે અને એ મને કીધો છે કે આ સ્કીમ ઉપર કામ કરી લીધો છે, ખાલી તમે આવો ને મને કહો. તો હું અગર તમારો ચેરમેન બન્યો અને તમે મને જોઈતા, તો એક ચીજની તમને કહું છું કે આપણી આખી આફ્રિકાની કોમ્યુનિટી માટે ઇન્સ્યોરન્સનું ફેસિલિટી કરશું ને એની અંદર એ લોકોને એટલો ભાર નહીં આવે પૈસા ભરવાનો. પહેલો ભાર જે પણ હશે એ આમે કોશિશ કરશો, અમારી કમિટી કોશિશ કરશે કે એ આમે ભરે. એના બાદ જે પણ જમાત છે, અમારી પાસે જે એક રણનીતિ છે જેના પર અમે ચાલી રહ્યા છીએ, એ જમાત સાથે અમે શેર આઉટ કરશું અને પછી જમાત એનું કરતું જશે, એ લોકો આવી કન્ટિન્યુ કરતા જશે. સો હેલ્થમાં એક આ ઇન્સ્યોરન્સ છે. બીજું, સલીમભાઈ અહીંયા વાત કર્યા 75 વર્ષ, અમીનભાઈ વાત કર્યા આપણી આફ્રિકા ફેડરેશનને 75 વર્ષ થયા છે. 75 વર્ષ ને આપણે આ હાલતમાં છે કે બધા કેન્ડિડેટને સેમ ટુ સેમ બોલું છે, હું એજ્યુકેશનમાં લાવીશ, હું આ લાવીશ, એનો મતલબ કે 75 વર્ષમાં આપણે ખાલી અહીંયા જ પહોંચ્યા છીએ. હું તમને વાયદો આપું છું કે અગર હું ને મારી ટીમ આવી તમારા લોકોના સપોર્ટથી, તો અમે બહુ જ કોશિશ કરશું કે 2-3 હોસ્પિટલ ક્યાંય ને ક્યાંય બનાવે. તમે મારી સ્પીચ બુરુંડી ને કિગાલીની સાંભળજો, એમાં તમને એમાં વધારે જાણવા મળશે. પણ હોસ્પિટલ ઇટ ઇઝ અ પ્રાયોરિટી મસ્ટ છે. આપણી કોમ્યુનિટીમાં આટલો ટાઈમ થયા એક કે હોસ્પિટલ નથી. અલ્હમ્દુલિલ્લાહ, ખુદાનો શુકર છે. હું મુંબાસાની જમાતને સલ્યુટ કરું છું કે એ લોકો આજે હોસ્પિટલ ઊભી કર્યા છે અને એનું લગભગ ફાઇનલ થાય છે. ખાલી એ નહીં, દારેસલામ જમાતને બી હું સલ્યુટ કરું છું કે એ લોકો ડિસ્પેન્સરીમાંથી ક્લિનિક આવીને આજે હોસ્પિટલનો અમુક સ્ટેજ ઉપર પહોંચી ગયા છે. ને મારી જેવી રીતના જાણકારી છે એ ઇન્શાઅલ્લાહ આગળ વધશે આ ચીજ, ને અમે એ લોકોને પૂરો સપોર્ટ દેશું. મારા ટર્મની અંદર અગર હું આવ્યો તમારું સિલેક્શન હશે મારા તરફથી, તો હુકુમના પૈસાનો હું તમે
જિમ્મેદારીથી કહું છું, ગેર ઉપયોગ યા એવા ટાઈમે જે એનો ટાઈમ હોય છે એ ટાઈમની અંદર એ પૈસા યુટિલાઇઝ થશે ને એમાં જે ફાયદો પહોંચાશીને મળવો જોઈએ એ મળશે. એક્ઝામ્પલ છે કે દાર-એ-સલામ જમાત આજે ઘૂમ આફ્રિકા ફેડરેશનને આપે છે અને દાર-એ-સલામ જમાતને પૈસાની જરૂર છે આફ્રિકા ફેડરેશનના અને ઘૂમના ઇજાઝામાં એમાં જો લખેલું છે કે તમને આ ચીજમાં વાપરી શકો છો તો દાર-એ-સલામ જ્યારે માંગશે તો દાર-એ-સલામનું જેટલું કલેક્શન હશે $1,00,000, $50,000 કે $10,000 એની અંદરથી અમુક પર્સન્ટેજ આમે ઇમિડિયેટલી રિલીઝ કરશું. ઇમિડિયેટલી રિલીઝ કે એ લોકો કામ શરૂ કરે. એ પણ હું તમને લોકોને એશ્યોરન્સ આપું છું કે એ હું કરાવીશ નહીં, થશે એમ નહીં કે હું દાર-એ-સલામ જમાત મળે એ પૈસા માંગે આફ્રિકા ફેડરેશનમાં ને એ લોકોને ખોવડું પડે એ રીતના સલીમભાઈ વાત કહી ગયા. બીજું સ્ટુડન્ટ એજ્યુકેશન, હાયર એજ્યુકેશન લોન. હાયર એજ્યુકેશન અલહમદુલિલ્લાહ હમણાં સુધી $8,000 આફ્રિકા ફેડરેશન આપે છે અને અમીનભાઈનું રિવ્યુ છે કે 8ના એ લોકો વધારશે, 10 કે કાંઈ કરશે. અમારું વ્યૂ હાયર એજ્યુકેશનમાં ટોટલી ડિફરન્ટ છે. અમારું વ્યૂ છે ને અમારી નીતિ અમે રાખવાના માંગે છે અમારી કમિટીને અમારી ટીમ કે આમે તમને એ જ $8,000 લોન આપશું, પણ આમે તમને ગ્રાન્ટ આપશું કે જે ગ્રાન્ટ તમને મળશે જે એ તમને આફ્રિકા ફેડરેશનના તરફથી એક હદિયો યા કરશે હસનાત તરીકે મળશે. ઓલા 8,000 છે એ તમે ભરશો. આ જે ઉપર છે 4,000 હોય, 5,000 હોય કે 6,000 હોય, જે માંગ્યો છે એના ડીડી પ્રમાણે અમે કોશિશ કરશું કે અમે એને હદિયો યા કરશે હસનાત તરીકે આપે કે એના પર કોઈ જાતનું મોટો બર્ડન ના આવે ને એ ભણી શકે સરખીતના ને આગળ વધી શકે. એ અમારી ટીમ પાસેનો ફાયદો છે. તબલીગ અલ્હમ્દુલિલ્લાહ તબલીગ આપણે ઘણી કર્યા છે, એ તબલીગ ફાઇનિંગ થાય છે, પણ આજે એક પ્રોબ્લેમ આવી ગયો છે. સ્પેશિયલી દાર-એ-સલામ જમાતમાં આ પ્રોબ્લેમ છે કે એક ગ્રુપ ઊભી થઈ છે જે વસીલાને નથી માનવા થયા અને તમે લોકો વિડીયો બી જોયા હશો કે મૌલાનાને બી મારવામાં કોશિશ થવાની હતી યા ઝઘડા થયા જે પણ હોય હાલાત એ લોકોનો પ્રોબ્લેમ છે. પણ તબલીગની અંદર અમારા 2-3 એજન્ડા છે. પહેલો એજન્ડા એ છે કે જે રીતના રેસિડન્ટ આલિમ છે આપણી કોમ્યુનિટીમાં દરેક જમાતમાં રેસિડન્ટ આલિમ છે, તો અમારા આફ્રિકા ફેડરેશનના ટર્મની અંદર અમે રેસિડન્ટ મૂલ્યાની બિલ આવી છે કે જ્યારે આપણે લેડીઝોને કાંઈ પણ પ્રોબ્લેમ હોય, કારણ કે મોલાના હોય લેડીઝ મોલાના ને પૂછા કરવાની જાય તો લોકોને બહુ અડવું આવે ને તકલીફ પડે, તો આમે એવી સિચ્યુએશનને ટ્રાય કરશું, કોશિશ કરશું કે લેડીઝ આલિમ બધી જમાતમાં નહીં તો સ્ટાર્ટ કરશું થોડી જમાતમાં કે આમે એક લેડીઝ આલિમા બીજી જમાતને થોડી જમાતને કોશિશ કરી આપે ને એનું અમે જોશું કે એનું ઉપયોગ કેટલું થયું છે ને એના પ્રમાણે અમે એ વધારતા જશું. તબલીગની અંદર આપણને આ જે પ્રોબ્લેમ પડ્યો છે વસીલાનો, આપણે મરજાયતનો પ્રોબ્લેમ પડ્યો છે એ છે સાચે હકીકતમાં આ પ્રોબ્લેમ છે. ઓકે, આપણે જો કે આપણે એ મૂકે નહીં, પણ આજે એવી સિચ્યુએશન આવી ગઈ છે કે લગભગ દાર-એ-સલામની અંદર 150-200 છોકરાઓ યંગસ્ટર આ રસ્તામાં આવી ગયા છે. એના માટે અમે ઘણું કરવા માંગીએ છીએ, બહુ ઘણું કરવા માંગીએ છીએ અને એ કરવા માટે પહેલા અમને બધાનો મા બાપનો સાથ જોશે, અમને મૌલાનાનો સાથ જોશે ને તમારા લોકોનો સાથ જોશે કે અમે આ કરવા માંગે છીએ, તમે અમને આ હેલ્પ કરો.
આજે બચ્ચા એક બગડી ગયો હોય તો એક જાણો એને નથી સુધારી શકતો. એને સુધારવા માટે કાઉન્સેલિંગની જરૂર હોય છે, એનો ટાઈમ કેવી રીતના સ્પેન્ડ કરે એનું જરૂરી હોય છે, એનો મગજ બીજી બાજુ ના જાય એનું જરૂરી હોય છે. અને જે રેસિડન્ટ આલિમ છે એને આના બારામાં ઇન્ફોર્મેશન પ્રોપર હોવી જોઈએ કે એક વન બાય વન એક છોકરા સાથે બેસીને ટ્રાય કરે. અને જ્યારે આવી જમાતમાં આટલી મોટી થઈ ગઈ હોય પ્રોબ્લેમ, તો આમે એવા કોશિશ કરશું કે એવા આલિમોને મોકલાવે કે એ લોકો સાથે બેસે અને એ લોકો સાથે ડિબેટ કરે. પણ આલિમો લેવલ ઉપર હોવા જોઈએ કે એ લોકો ડિબેટ કરીને એ લોકોને સમજાવી શકે. અમે પણ કોશિશ કરશું. તબલીગ જે છે આ ઇન્ટરનલ છે. મદ્રેસા ચલાવવાનું, મદ્રેસામાં સારા ટીચર લાવવાના, એ બધું આપણે બધાને ખબર છે કે કરવાનું છે. પણ તબલીગમાં આપણે બિલાલ રાખીએ છીએ. આપણે ઇન્ટરનલ ને બીજી વાત કરે છે કે આપણે બિલાલ આપણે બિલાલમાં બહુ સારું કામ કરીએ છીએ. બિલાલ મને યાદ છે મારું અખ્તર રિઝવી ને મારું એનું નામ ભૂલી ગયું છે, માફ કરજો. ફિદા અબ્દુલ હામિદ શરૂ કર્યા હતા આ બે જણા, અને એ લોકો તબલીગને બહુ આગળ લઈ આવ્યા. તો પહેલા તો એક સુરે ફાતે બે જણા માટે. એ લોકો આ કામ તબલીગનું શરૂ કર્યા, મહેનતું કર્યા. બિલાલ મુસ્લિમ મિશન આજે એ લોકો પાસે પ્રોપર્ટી છે. મારા હિસાબે આનું પ્રિટી શ્યોર નથી કે કેટલી પ્રોપર્ટી છે, કેટલા પૈસા છે, કારણ કે આફ્રિકા ફેડરેશનની સિસ્ટમની અંદર હું નથી, પણ છે મને ખબર છે. મારી પાસે ઇન્ફોર્મેશન થોડાક આવ્યા છે. મને બહુ અજબ લાગે છે કે આપણે જ્યારે તબલીગ કરે છે, વફાત હોય છે, તો દાર-એ-ઇસ્લામ જમાતનો એક્ઝામ્પલ આપું છું. વફાત છે, તબલીગ કર્યા, અહીંયા બેઠા, આપણે મજલિસ કર્યા, માતમ કર્યા, મરશો કર્યા, ખુશાલી કર્યા ને ખાવાનું કર્યા. મને નથી ખબર કે આપણે એવી રીતના જ એ લોકોને ટ્રીટ કરે છે કે નહીં. આપણા ઇમામો, આપણે રસૂલે ખુદા ને ખુદાનો એક હુકમ છે કે જો તમે સગા ભાઈ નથી તો રિલિજનમાં તમે ભાઈ છો. તો આજે આપણે જે દાર-એ-ઇસ્લામ જમાત યા કોઈ પણ આફ્રિકા ફેડરેશનની જમાત જ્યારે કોઈ ખુશાલી કે કોઈ પણ કંઈ કરે તો તરત જ આપણી ફરજ છે એ લોકો માટે બી કરવાનું. એ મને નથી લાગતું આપણે કરે છે. આપણે ખાલી તબલીગના નંબર વધારે છે. આપણે આજે 20,000 માણસો બિલાલમાં કે 15,000 યા બીપાસમાં જે જમાતી છે નથી, પણ છે. આપણે એ લોકોને સેકન્ડ હેન્ડ સિટીઝન માને છે. આ હકીકત છે ને એ હકીકતને આપણે બદલાવું જોશે. હું આવું કે ના આવું, આપણે આ હકીકત બદલાવાની છે. એ લોકોને આપણી મસ્જિદમાં આવે છે, આપણને ઘણા પ્રોબ્લેમ થાય છે, એ લોકો ઘણી ચીજોનો પ્રોબ્લેમ કરી દે છે. પણ એનો મતલબ એ નથી કે આપણે લોકોને ફેંકી નાખે. આપણે ખાલી આશુરા હોય યા ઇન્ટરફેથ હોય યા કોઈ ગવર્મેન્ટનો મોટો અહીંયા આવતો હોય તો આપણે લોકોને બસ મોકલાવીને અહીંયા બોલાવે ને ખાવાનું ટેકઅવે આપી દે, પતી ગયું. એ આપણે કરે છે ને તમે બધા સાક્ષી છો એમાં. તો તબલીગ જ્યારે તમે કરો તો તબલીગમાં તમે નંબર વધારવાનું ના કરો. તમે જે છે એ લોકોને વધારો. એ લોકોના જે હોશિયાર સ્કોલર કુરાન બધું પડ્યા હોય એ લોકોને મોકલાવો બારે, જે કે વધારે ભણે, દીનના બારામાં વધારે જાણે ને એ લોકોનું તબલીગ ને રિલિજનને વધારે. એટ ધ સેમ ટાઈમ આપણે ફરજ છે. આજે અલ્લાહ આપણને જ્યારે પૈસા આપ્યો છે તો એ પૈસા આપણા નથી. આપણે જે કહે છે કે હું કમાણું છું, હું નથી કોઈ કમાણું, અલ્લાહ તરફથી આપેલા છે. ને અલ્લાહ જ્યારે આપે છે આપણને તે પૈસા પહેલા કોઈ પાસે હતા, પછી આપણી પાસે આવ્યા. તો આજે આપણી ફરજ છે કે આપણે પહેલા ઘરમાં બત્તી બારે ને પછી આપણે
પારે બત્તી વાળવા જાય અને પારે જ્યારે જાય તો આ બિલાલમાં જાય, આ બિલાલને દે. હમણાં સુધી હું જોયો છું બહુ ઘણા કાટન કપડાં બંધાય છે બિલાલ માટે, જે બધાય ઘરમાં જૂના કપડાં આપણે પહેર્યા ના હોય, ના પહેરતા હોય, મોકલાવી દો બિલાલમાં. એની અંદર આપણે ના એલેબેન શીખાયેલા છે, ના રસૂલે ખુદા શીખાયેલા છે, ના ખુદા નહીં પસંદ છે. તમે આપો હોય જે તમે પહેરો છો, તમે ખાવાનું ખરાબ હોય જે તમે ખાવ છો. વેલફેરની જે હું જ્યારે તમને વાત કર્યો હતો, હું તમને કીધું હતું કે અમારી પાસે એના ટૂલ્સ અમે બનાવ્યા છે, તો એમાંથી એક ટૂલ હું તમને હમણાં કહેવા માંગુ છું કે બધાય બચ્ચા સ્કૂલમાં ભણી ના શકે. બીજા હોશિયાર હોય, બીજા ઠોઠ હોય, એ લોકોને મગજમાં ભણતર ગળતું જ ના હોય, અને જ્યારે એ લોકો બતાવ્યા હોય તો બિચારા ના ભણી શક્યા હોય, આગળ ના વધી શકે. એ લોકોના રિઝલ્ટ સારા નથી, કારણ કે આગળ વધવા માટે તમને સારા રિઝલ્ટ ખપે. તો એ લોકો માટે જો એ લોકો વેલફેરમાં છે તો અમે અમારા પ્લાનની અંદર એક પ્લાન અમે બનાવ્યા છે કે અમે એ લોકોને વોકેશનલ ટ્રેનિંગ માટે ઇન્ડિયા મોકલાવશું. હું ખૂબ ઇન્ડિયા ગયો છું, મને ખબર છે કે ઇન્ડિયાની અંદર તમે એક જણાને ખાલી મોકલાવો, એક આઈટમ એ 2 મહિનામાં શીખીને આવશે ને એની ચીજો તમે એને લઈ ગયો તો એને પછી માંગવું નહીં પડે, જો એની નિયત સાફ હશે તો. એની નિયત સાફ ન હોય તો માંગવાનું જ રહેવાનું છે. તો એ એક તમને હું ખાલી મારો 20 મિનિટ વટાઈ ગઈ છે, પણ હજી મારો ઘણા પોઈન્ટ બાકી છે. પણ એક પોઈન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે, હું સમજુ છું, જાણું છું, એના દ્વારા મને તમને ખુલાસો કરવો છે કે અમે આફ્રિકા ફેડરેશન જ્યારે અમે આવશું, આજે તમને ખબર છે કે તમારામાંથી ઘણા યંગસ્ટર્સ અહીંયા હમણાં વિવાહ કર્યા છે, જે 2 વર્ષ પહેલા વિવાહ કર્યા છે, તો એક ફોર્મ આવે છે ફ્રોમ આફ્રિકા ફેડરેશન, તમે સાઇન કરો છો, એમાં ટર્મ્સ ને કન્ડિશન લખેલા હોય છે. બસ એ ફોર્મ તમે સાઇન કરી લીધા અને જમાત તરફથી જરાક મળ્યું તમને સમજાવવા કે આમ છે ને આમ છે ને આમ છે ને પછી પતિ હવે તમે વિવાહ કરવા છે, તમે તો બધું હાથ પાડવાના છો, કોણ ના પાડવાનું છે, બધું જ હા પાડવાના છો. પણ અમને એ પ્રોગ્રામ બનાવવો છે કે જ્યાં યંગસ્ટર જે વિવાહ નથી કર્યા, જેન્ટ્સ ને લેડીઝ, એ લોકો માટે અમે એવો એક પ્લેટફોર્મ પેદા કરવો છે કે જેની અંદર અમે એ લોકોને એટલું ઇલ્મ આપે કે વિવાહ થાય પછી શું હોય. આ લાડુ ખવાય બી ખરા ને ના એ ખવાય, બેમાં તકલીફ છે, એ લોકોને સમજાવવાની જરૂર છે. તો એના માટે ચાલુ અમે બધી જમાત સાથે બેસી ને પ્રોગ્રામ, ડ્રામા એવું બધું કરશું કે જ્યારે એ લોકો જોઈ તો લોકોના મગજમાં આવે કે વિવાહ થાય તો ઘરમાં કેવી રીતના રહેવાય, ધણી સાથે ભાઈની સાથે કેવી રીતના રહે, ભાઈની ધણી સાથે કેવી રીતના રહે. તો એ અમારું એક બીજું છે કે જેથી આ દર વિવાહ થાય આજે 6 મહિના બાદ તમે જોશો ડાયવોર્સ થાય છે. આજે રાજકારણમાં તમે જો તમને ખબર છે. આજે હું ગયો તો મારી કંપેન શરૂ કર્યો હતો, આ ફિરોઝભાઈ સવાલ કરીને ગયા હતા, છે ફિરોઝભાઈ છે, એ કીધા મને કે આ સવાલ તમને લાગે છે નાની જમાત ને મોટી જમાત. અલ્હમ્દુલિલ્લાહ હું તમે લોકોને પ્રૂફ કરી આપું છું કે મારી પાસે નાની જમાત મોટી જમાત કાંઈ નથી. મારી પાસે બધી જમાત મારી છે, મારા ભાઈઓ છે, મારી બહેનો છે, મારે માઓ છે ને હું મારી કંપેન ત્યાંથી શરૂ કર્યો છું જ્યાં ખાલી 1 વોટ છે, ત્યાં 2 વોટ છે. હું શરૂ કર્યો છું કિગાલી ને બુરુંડીથી. જે આ કિગાલી ને બુરુંડી, કિગાલી આફ્રિકા ફેડરેશનમાં આવ્યા છે લગભગ 2-2.5 વર્ષ થયા છે. બિચારાને એ લોકોને ખબર નથી કે આફ્રિકા ફેડરેશન એ લોકોને શું હેલ્પ કરી શકે છે, એ લોકોને જરૂરિયાતમાં ક્યાં એ લોકો કામ આવી શકે છે એ કાંઈ ખબર ના હતું એ લોકોની. થોડુંક જોઈને હું રોશની દીધો લોકોને ને એ લોકો મને પહેલેથી કહી દીધા હતા કે ભાઈ તું અહીંયા આવ્યો છો
તું તારી સ્પીચમાં અને અમે તમને સવાલ બહુ ઘણા કરશું. અલ્હમ્દુલિલ્લાહ લોકો મને સવાલ કર્યા ને એના હું મારી બનતા કોશિશ કર્યો જવાબ દેવાની, જેટલું મારા હાથને મારા ઇલ્મમાં આવ્યું. ઓકે, તો મારી માટે મારો કમ્પેન તમે લોકોને પ્રૂફ કરી નાખે છે કે હું કમ્પેન શરૂ કર્યું એ ગામમાં જ્યાં ઓલું નથી. આજે હું અહીંયા dar-es-Salaamમાં છું. ઇન્શાઅલ્લાહ પોતાના હુકમ હશે તો કાલે હું અરુષા જઈશ. અને એક છે કે આમને જ્યારે નોમિનેશન આવ્યું એડોક્ટરો પાસેથી, તો નોમિનેટ કરવા માટે 1 મહિનો આપવામાં આવ્યો હતો કે નોમિનેશન કરો. 1 મહિનો નોમિનેશન, 1 મહિનો. પણ કમ્પેન માટે કંઈક 20-22 દિવસ આમને મળ્યા છે. હવે તમે મને અહીંયા કહો, હું બુરુંડી ગયો તો મને અહીંયા પહેલા કોરોના ટેસ્ટ કરાવવું પડ્યું. હું ગયો તો માના એરપોર્ટ ઉપર કોરોના ટેસ્ટ કરાવવું પડ્યું. વાંચીની કરવા માટે પાછું કોરોના ટેસ્ટ કરાવવું પડ્યું. ટીકાની ગયો તો પાછું કોરોના ટેસ્ટ, નીકળ્યો તો પાછું કોરોના ટેસ્ટ. આજે હું એઝ અ કેન્ડિડેટ હું કેવી રીતના બધે બાજુ કમ્પેન કરી શકીશ? બીજી બાજુ વિઝાના પ્રોબ્લેમ, તો એટલું અમે કેટલું કમ્પેન કરી શકશું કે ઇલેક્ટ્રો કમિશન ના વિચારી કે જો અમે નોમિનેશન માટે 1 મહિનો આપે છે તો કમ્પેન માટે મહિનો આપો, 1.5 મહિનો આપો. એ લોકોની ખબર ના હતી, પણ અલ્હમ્દુલિલ્લાહ અમને જેટલું મળ્યું છે એની અંદર અમે બનતા લગી કોશિશ કરશું કે જેટલું બની શકે અમારો મેસેજ પહોંચાડશું આપણી કોમ્યુનિટીને. મારે 20 મિનિટથી વધારે થઈ ગઈ છે ને એઝ આઈ પ્રોમિસ કે આઈ ટ્રાય ટુ બી ડિસિપ્લિન. તો હું મારા બાકીના પોઈન્ટ અહીંયા કાઢું છું અને જેને મને સવાલો છે કરવા હોય પ્લીઝ. It's on. Assalamu alaikum. Alaikum salam. At the outset, let me take this opportunity to tell you that I'm very impressed over the zeal and enthusiasm that you have demonstrated right here. But I think you are overstretching yourself by taking a commitment. You are giving a commitment without knowing what the water tests. That's number one. That's a very minor point. Number two, Mr. Mamdu, I am surprised we are talking about tabligh. Today, right now, you are standing here, we are talking about khums money. 41 ayahs are there for zakat. None of us are giving any importance. What are you going to do? Wait. Yeah. Zakat is one of the conditions that has reduced the poverty in Islamic governments in the past. Right? So I would like to know what program, how are you going to approach zakat? Because zakat is wajib. Thank you very much. Hassan bhai, thank you very much for asking me this question. As I said in my early speech, I cannot cover everything, and I requested you guys to see the videos of Burundi and Kigali. And Alhamdulillah, my first thing in Burundi was about zakat. It is written 41 times. I had already said that. And I said that today in Tanzania, VAT is 18%. If our Tanzanians, Shia decide today that 1%, if government says 19% is VAT from tomorrow, what a businessman will do here? Nothing, they will pay. So I have requested that, and I have already said that. That's why if I repeat my speech, then it doesn't make any sense. I have already said that zakat has been said 41 times and it is wajib. And I have said Surah Muzammil, it says, Akitu Salah,
وَزَكَاتُ وَالْحَسَنَاتُ. Okay? It's in one line. I already said that. Now, if you people just interested to watch here and see this thing, that what I'm speaking here, no, you need to follow all my speech because everywhere we get a limited time. So for zakat, I have already said and I requested them that please take it as VAT has been increased and take out VAT with your 1% and send it to Jamaat. If Shia community or not Shia community, our person today there will not be a single Muslim in welfare or sleeping hungry or having any problem. That's why Rasul Khuda, Imam Ali were doing this job. Imam Ali was coming out at night, take out in zakat and giving people unknowingly that nobody should know. But our problem is only one, that we only follow little things, the major things we leave aside. That I already speak. Okay? So please, I would like to request you and I would like to you refer my video. Secondly, you told me about I'm committing. Yeah, I'm committing. Why I am committing? Why I am so sure? Because I know that my team will accept whom we have chosen, and whoever comes as a chosen electoral or councillor, we can convince them because our job is to serve all the Jamaat and make the policy. So what we have committed, it is a job of Africa Federation. So I have to commit certain things because it's a job of Africa Federation. Today Africa Federation is giving loan. If they are doing that favor, okay? So if I've committed something more than that, obviously, other candidates are also saying that we are going to increase 4,000, 2,000, 5,000, whatever that is. But we know that if we give this money as a hasana or grant or, as I said, gift, then we know from where we will get this money. Thank you. I hope I'm clear. Ali. Murabi, Assalamu alaikum. Murabi, first of all, congratulations for being nominated and standing for this candidacy, and I wish you all the best till the last day. Murabi, I was actually impressed that the history of Africa Federation for 75 years, and you have identified all the problems in few minutes, and these problems are ongoing. And I hope so. We have a long-lasting solution towards it. And I have a couple of questions, if you may allow, if I can bring. Before that, I would also want to congratulate Amin Bhai Nasser, who also emphasized on the unity, and he committed to give you a virtual platform, and it shows the strength of unity between two of you. Murabi, we have a couple of issues, and I would want to understand from you how would you tackle these issues. All the problems have been identified, but before I bring my questions, I would like to keep the facts correct. At various instances, I've seen a question, and also one of the aspirant stating about Ibrahim Haji, and I just want to keep the fact correct that it is not a clinic, but it is a health center. It is a health center. And the community is a witness. During this pandemic time, the oxygen was supplied to our community at no cost. And I'm sure there was also various donations on concentrators. I'm just keeping this fact right for record purposes. Murabi, one of the challenges that we have is education. The loans that our kids get, at the end, they are so pressurized that they have to pay those back. And you have committed us
on the records that you are going to give us grant, which is very good. I want to know what is the budget that you have set and for how many people? One. Two, on the same note, are you going to overrule the Supreme Council on the budgeting side, knowing that if we do not take education seriously the way you have stated, our community's future is lost? Two, ગુજરાતીમાં કહાવત બહુ સાંભળ્યો છું ને મને લાગે છે આ બોલું છે મને, ઓટલો હોય તો રોટલો હશે. What is the plan? How many units you want to bring for the housing? And housing is one of the challenges throughout Africa. How do you want to counter that, and what is the need? Three, you mentioned about a different ideology and a fight in Dar-es-Salaam. Murabi, I just want to keep the fact right. I'm a strong believer of the religion, and also I'm a member of Dar-es-Salaam Jamaat. Ayatollah Subhani had given a challenge that whosoever wants to come and give the facts, whatever this ideologies has come, has also come around 200 years back, but I don't see any acceptance from this one. However, it is not from Dar-es-Salaam, but we see it has come from outside. And reference, I quote from Ayatollah Subhani, that it has been, thesis was made on those similar things. Murabi, there are different scholars who are penetrating that ideology into our youths. And the same people are being given that platform, the pulpit. What are the strategies? How would you coordinate with a Nasimco to stop those propagation? Recently, we see new fatwas coming from Orlando. How are we going to stop that? What are your strategies? Number four, on the same theories, I beg to differ that there was no fight, but it was the same concept of Baluldana. When Baluldana was asked that there is no God, and he had to take a stone and hit the person, and he said, I cannot feel your pain. At interpretation of normal people would be he bet him, but that was the justification. If that justification was wrong, I'm keeping the fact right, that there was no fight, but we want to address that ideology should not be lost, and how are we going to address from the West? Thank you. I will start with your last question, because you said that how are we going to stop? I have already explained in my speech that how we are going and try to do that. Now, I don't know what more else I can commit you now, because this is a big issue. It's not a small issue. If I start committing everything now, then I might miss something and won't be able to do it. Because if we want to do something, first that Jamaat had to accept that we should do it, and they should be with us. Then we can do it. So on that, I cannot give you more information. Regarding housing, as I said before earlier, that in 20 minutes, you cannot express all your vision in 20 minutes time. And I mentioned that please try to follow us in our speech, where let's say tomorrow I'm going to Arusha. So in my speech, there will be more about other things than what I have said here, because I don't want to repeat those kind of things. I want to bring a new idea. Like example, I've said that I have stand as a common man. Why did I stand as a common man? Because I could see people's problem, okay? Sometimes even my eyes get into tears to see those kind of problems. But I can't do anything because I don't have that power. But inshallah, God has the power to give whoever he wants. I have stood also, that doesn't mean that the previous committee were not doing that much, or they were not doing. No. I have stood. One of the other reason is to break the chain. This chain is going on. હું જાઉં તો આ આવે ને આ જઈને તો આ આવે ને કોમન મેન બસ બિચારો બેઠો હોય મીટિંગમાં બી સવાલ કરે તો ભાઈ સાઈડમાં જા. They want to break this kind of chains. We want new face, new blood,
જેની લોકો પાસે તાકાત હોય, આઈડિયાઝ નવી હોય. હવે આજે હું એક જગ્યાએ બેઠો રહું, તમને બધાને ખબર છે કે અહીંયા શું થઈ ગયું છે, કઈ કમિટીને કાઢવામાં આવ્યું છે, કઈ કમિટીને રાખવામાં આવ્યું છે, શું ચેન્જીસ આવ્યા છે. આઈ ડોન્ટ હેવ ટુ રિપીટ ઓલ ધેટ, બટ આઈ હેવ સીન ઓલ ધેટ. હવે તમે લોકો આજે એક ખુરશી પર બેસો છો ને 75 વર્ષ આપણે અહીંયા છે. તો તમે મને કહો તમે જ બેસો તો બીજા 10 વર્ષમાં ક્યાં હશો? વાં જશું જ્યાં 75 વર્ષમાં હતા. Okay, these are the facts, and let us take fact is fact. સચ્ચાઈ ને છુપાવવાથી કાંઈ નથી વરવાનું. આપણે આજે અહીંયા સચ્ચાઈ છુપાવશું, આ ઇમામનું કામ છે, અલ્લાહ તરફથી મળ્યું છે, આપણે એનો હક અદા કરવાનો છે. આ જો કામ માટે આપણે ઊભા રહીએ તો પછી નથી આપણે દિવસ જોવાનો, નથી રાત જોવાનો, નથી જોવાનો આ મારો ભાઈ છે કે નથી જોવાનો આ મારી બેન છે. મારા હિસાબે બધાય મારા ભાઈને મારી બેન છે, બધાય મારા મા ને બાપ છે. ઓકે, સો એના માટે હું આવો મોટો પગલો લીધો છું. તમે ખાલી જરાક વિચારી જુઓ કે મારી પાસે જમાત ચલાવવાનું એક્સપિરિયન્સ કાંઈ નથી. હું મારી લાઈફમાં ક્રાઉડમાં સ્પીચ નથી દીધો, પણ અલ્હમ્દુલિલ્લાહ ખુદા છે, હું આ માનું છું. અને ખુદા મને કોશિશ, હિંમત, સાથ આપે છે કે હું તમારા સામે ઊભો રહી શકું છું ને બોલી શકું છું. તો અહીંયા જ ખાલી તમે વિચારો કે મી બીકમિંગ અ ચેરમેન કેટલા માણસોને હું ઇન્સ્પાયર કરીશ કોમ માટે કામ કરવા આગળ વધે. તમે વિચારો. નથી મારી આગળ કોઈ ખુરશી, નથી મારી પછવાડે કોઈ બેકગ્રાઉન્ડ, નથી મારી પાસે કોઈ કમ્પેન કરવાવાળા. તમે બધે બાજુ જોયા છો હું એકલો જાઉં છું ને અલ્હમ્દુલિલ્લાહ હજીને એકલો જઈશ, કોઈ સાથે નહીં લઈ જાઉં. મારો ચેરમેન મોહમ્મદ હેમાની છે, જે આફ્રિકા ફેડરેશનમાં 8 વર્ષ કામ કર્યો છે. એ મોહમ્મદભાઈ હેમાની 8-9 વર્ષ કામ કર્યા છે. આજે મને ખપે તો એ તૈયાર છે મારી સાથે આવવા બધી જમાતમાં. પણ ભાઈ હું આવું પછી એ આવે, હું ના આવું ને એ ના આવે, ને હું આવું એ પણ ના આવી શકે અગર એનું ઇલેક્શન થયું ને 2 જણા ઊભા રહ્યા કે 3 જણાને કે કંઈક થયું તો સમથિંગ એલ્સ શું થશે? સો મને જવું પડે છે એકલાને બધે બાજુ બતાવવા કે ભાઈ કોમન મેન ને એમ નહીં સમજો કે આ કોમન મેન છે. આ કોમન મેનથી જ જમાત ચાલે છે, લીડરોથી જમાત ના ચાલે. લીડરો જમાતને ખાલી ગાઈડ કરે. સો તમે એમ સમજો કે એના માટે હું બોલ્યો છે. તો આ ઘરનું ને જે બધું છે ઇન્શાલ્લાહ આગળ તમને બધાય મળશે કે શું પ્લાન છે. કારણ કે આજે છેલ્લો દિવસ કંપનીનો નથી, તો મારી સ્પીચ આગળ આવશે ને એની અંદર તમને એના બારામાં વધારે ડિટેલ્સમાં મળશે. ચાલ, થેન્ક યુ વેરી મચ. જી સલીમભાઈ. સલામ અલૈકુમ. અલૈકુમ સલામ. અલહાજ મોહમ્મદભાઈ. જી સલીમભાઈ. તમે 2-3 વસ્તુ બોલ્યા, મને એમાં જરાક પ્રકાશ આપજો કે નૂર આપજો. કોમન મેન જ્યારે તમે કહો છો, મારા ધ્યાન પ્રમાણે કોઈ ઇન્સ્ટિટ્યુશન, કોઈ કોમ્યુનિટી ઇઝ નોટ એબલ ટુ રન વિથ અ કોમન મેન ઓનલી. એમાં તમને પૈસા જોઈશે, એમાં તમને વસ્તુ જોશે, એમાં તમને સગવડ જોશે. તમે જ્યારે કહો છો ખાલી કોમન મેન, બીજા કોમન મેન છે બરાબર છે, બાકી દે આર નોટ ગુડ ઇન ફાઇનાન્સ વેન યુ નીડ ફાઇનાન્શિયલ. તો ઓળખા માણસોને તમે ક્યાં રાખશો? એ પહેલું. બીજું, તમને આ બધી વસ્તુ ખબર હોવાથી અને તમે કોમ્યુનિટી મેમ્બર થવાથી તમે આફ્રિકા ફેડરેશનને કાંઈક પ્રકાશ દેવાની કોશિશ કર્યા કે ભાઈ તમે આમ કરો ને આમ કરો ને એ લોકો ના કર્યા છે? કાંઈ એવું પ્રૂફ કે તમે એ લોકોને કીધા કે આમ કરો ને એ લોકો ના કર્યા? એઝ અ મેમ્બર ઓફ Dar-es-Salaam અને આફ્રિકા ફેડરેશન ઇઝ વન પાર્ટ ઓફ ઇટ. તમે લોકોને ગાઈડ કરવાની કોશિશ કર્યા? કારણ કે આપણે એક વસ્તુ સમજમાં આવે, આજે તમે ચેરમેનશીપ લેશો ઇન્શાલ્લાહ, ખુદાના હુકમથી હોય તો. You cannot run it alone. You have to have guide. You have to have people who can help you in financially, in any
આઈ મીન સબ કમિટીઝ. બીજું ત્રીજું, આજે તમે બિલાલની વાત કર્યા, તમે કોઈ દિવસ ગયા છો ખુશાલીમાં કે વફાતમાં જોવા પર્સનલી ગયા છો? નથી ગયા હોય તો મને કહેજો. આઈ હેવ બીન ધેર પર્સનલી. ખુશાલીમાં ગયો છું ને વફાતમાં ગયો છું. ઓકે, એ લોકોની જે સગવડ કરવામાં આવે છે અલ્હમ્દુલિલ્લાહ ઇઝ ગુડ. ઓકે, બાકી એ લોકોને કારણ કે ભાષા નથી આવડતી, ભાષા આપણી ગુજરાતી ને હિન્દુસ્તાની એટલી નથી આવડતી, તો દે આર બીન ટેકન વિથ ધેટ ભાષા વિથ ધે નો. અને ઓળખા એટલું ખાવાનું ખાય છે જે લોકોને પસંદ છે. ઓકે, અને ખાવામાં આપવામાં આવે છે ને બધી ફેસિલિટીઝ આપવામાં આવે છે ખુશાલીમાં ને વફાતમાં. આ કે હું એક માણસ છું જે લોકો માટે ખાવાનું બનાવું છું. આઈ હેવ બીન ધેર મોર દેન 7 to 8 times. ખુશાલીમાં ને વફાતમાં કોઈ સમાચાર જ્યારે તમને મળે છે, પ્લીઝ પ્રોફિટ યોર સેલ્ફ કે આ સમાચાર સાચા છે ને સાચા નથી. ઓકે, આમાં એમને કે આપણા પાસે ડિસ્ક્રિમિનેશનનો સવાલ છે? નો, ડિસ્ક્રિમિનેશનનો સવાલ છે જ નહીં. આ લોકો માટે બિલાલ મોક્સ છે, જમેકી મોક્સ છે, કિગોગો મોક્સ છે. લખી તમે જોશો એ લોકો અહીંયા આવે છે બીજા ગાણા જે બિલાલ નથી ને આપણો સંજોગો બદલાવવામાં કોશિશ કરે છે. એ તમને હું પર્સનલી વાત કરીશ, તમે જાણતો હોય. આ સંત સલીમભાઈ, તમે એક સવાલ કર્યા કે પૈસા નથી તમારી પાસે, નોટ મારી પાસે, કોઈ પણ પાસે, તો એ ના જમાત ચલાવી શકે. તો આજે હું તમને કહું છું, હું કમ્પેન લેટ ચલાવ્યો, શરૂ કર્યો. ઓકે, કારણ કે મને બધી ફેસિલિટી કરવાની હતી. જો હું અહીંયા સુધી પહોંચ્યો છો, તમારી સામે ઊભો રહ્યો છો, ઓકે, તો કોઈ પણ ઊભો રહી શકે. ચેરમેન બનવું, વાઇસ ચેરમેન બનવું, ટ્રેઝરર બનવું, સેક્રેટરી બનવું, જરૂર નથી તમારી પાસે પૈસા હોય. એટલે હું બોલ્યો આ ચેન તોડવી છે, પૈસાવાળા હોવા જોઈએ, પૈસાવાળા કોમ ચલાવી શકે એવું નથી. કોમ ચાલે છે જમાતના મેમ્બરોથી. ઓકે, આજે પૈસાવાળો બી કાંઈ બધી વાર એના ખિસ્સામાં હાથ નાખીને પૈસા કાઢતો નથી. ઓકે, કોઈક એવા સંજોગ આવી જાય કે હમણાં જમાત પાસે પૈસા નથી ને એ પૈસાવાળો હોય તો એ એના પૈસા કાઢી અને એ પ્રોબ્લેમ સોલ્વ કરી નાખે ને પછી ડોનેશન લઈ ને આગળ વધે. એક્ઝામ્પલ તમને એક નાનો આપું કે તમે પૂછા બી કર્યા હતા, અહીંયા બોર્ડમાં વાંચો છો કે મેડિકલ માટે 7 મિલિયન જોઈએ છે, પણ તમે એમ નહીં સમજો કે આ કોમ એ 7 મિલિયનની ખોબરે છે, આ પ્રેસિડન્ટ એ 7 મિલિયનને ખોબરે છે. નહીં, એ કોને ટ્રીટમેન્ટ માટે જે જરૂરિયાત છે એ ફેસિલિટી આપી દીધા છે, પણ કોમને રિયલાઇઝ કરાવે છે કે આ ડોનેશન ખપે છે, પ્લીઝ આગળ વધો. નહીં તો આટલા દિવસથી બોર્ડ હતો તો ઓલો પેશન્ટ બિચારો આજે તો બહુ ખરાબ હાલતમાં હોત. તો પૈસા જ્યારે જોઈ છે. અને એક ચીજ હંમેશા ધ્યાન રાખજો, ના આ કોમ હું ચલાવીશ, ના આપણી કોમ મોહમ્મદભાઈ ચલાવે છે, ના આ કોમ વર્લ્ડ ફેડરેશન ચલાવે છે. આ કોમને મોહબ્બત એટલે બેદથી, આપણા અમાલથી, અલ્લાહ તરફથી આ કોમ ચાલે છે. આપણા કોઈમાં ઇન્સાનમાં એ તાકાત નથી કે એક કોમને એ ચલાવી શકે જ્યાં સુધી એને અલ્લાહનો સાથ ના હોય. આ બધું જે થાય છે એ બધું ઘણી ચીજો કુન ફયા કુન થાય છે. ઓકે, તો લાઝમી નથી તમે પૈસાવાળા હોવા જો. હા, એ લાઝમી છે કે તમારી પાસે આવડત હોવી જોઈએ. જો આવડત ના હોય તો પછી આઈ એમ સોરી, તમે કોઈ દિવસ ઊભા રહેવાની વિચારવાનું નહીં. જેની પાસે આવડત ના હોય, હિંમત ના હોય, તો પછી ના ઊભું રહેવાય. સમજ્યા? કોમને ગુમરાહ ના કરાવાય. કોઈના કહેવાથી, કોઈના ચડાવવાથી, કોઈને બચાવવા માટે તમે જો આમ કરો કે ચાલો બાના હું ઊભો રહી જાઉં, નહીં. તમે તમારા ખુલ્લુસ દિલથી ઊભા રહ્યો તો ખુદા તમને ક્યાંય નહીં ફેંકે, ક્યાંય નહીં ફેંકે. ને હું 16 વર્ષ માણસોને હજમાં લઈ ગયો છું. એની અંદર હું ખુદાની તાકાત જોયો છું કે ખુદાની તાકાત શું છે. તમને ખબર છે 3 દિવસ જ્યારે મીનાને અરફાતમાં અમે હોય છે, હું 200, 300, 400 કિલોમીટર ચાલું છું માણસો સાથે. ઓકે,
જે હું અહીંયાથી મારા ઘરે ને મારા ઘરેથી ચુંગાની મને જાઉં છે, હું થાકી જાઉં છું, પણ વાં હું નથી ચાલતો, મને અલ્લાહ ચલાવે છે. એવી રીતના જ હજ કોઈ જાતું નથી, અલ્લાહ એને મોકલાવે છે. તમે ઘણી ફરે સાંભળ્યા છો, બિકોઝ હું આજની વાત લાવું છું કે એમાં મને એક્સપિરિયન્સ છે. તમે ઘણી ફરે સાંભળ્યા છો કે કોઈને કહેશો તું હજ ચાલ બસ, એ કે મને લબેક નથી આવ્યું. અરે ભાઈ, લબેકનો પહેલા મતલબ સમજો. લબેકનો મતલબ છે તમે ખુદાને કહો છો કે હું આવું છું. ખુદા જ્યારે તમને પૈસા આપી દીધો છે હજ માટે કે તમે જઈ શકો, તો ખુદા તમને બોલાવી લીધો છો, હવે તમે ડિલે કરો છો. એવી રીતના અગર મને આજે આ ચાન્સ મળ્યો ઊભો રહેવામાં, મારામાં હિંમત આવી, તો આ ખુદા મને હિંમત આપી દીધો છે. હું નથી ઊભો રહ્યો, ખુદા મને દિલમાં અવાજ પેદા કરીને મને ઊભો રાખ્યો છે. સો જે તમે મને વાત કરો છો પૈસાવાળા, હું માનતો નથી ને માનીશ નહીં, અને તમારા મગજમાં બી કાઢી લ્યો. તમારી પાસે આવડત હોય આવો આગળ ઊભા રહ્યો. બીજું તમે મને સવાલ કર્યા આફ્રિકા ફેડરેશનને હું કાંઈ એડવાઇસ કર્યો છો. આફ્રિકા ફેડરેશન જ્યારે પણ મિટિંગ હોય છે, એ આ મારા પોઈન્ટમાં છે જે કાલે આવવાનું હતું, પણ તમારા સવાલ ઉપર હવે મને તમને જવાબ દેવા માટે કરવું જોશે. આફ્રિકા ફેડરેશન જ્યારે બી મિટિંગ કરે છે, એ લોકોના કાઉન્સિલર લોકો હોય છે, એ લોકો ઇન્વાઇટ કરે છે. આપણે આવે અહીંયા સાઈડમાં બેઠા હોય, આપણે સાંભળતા હોય, આપણને બોલવાનું ના હોય. પણ હું એવી રીતના કરવાનો છું કે મારા ડેલિગેટ્સને કાઉન્સિલરને આમે જ્યારે મિટિંગ કરશું, માણસોને ઇન્વાઇટ કરશું ને એ લોકોને થોડીક ઇન્ડિપેન્ડન્સ આપશું કે એ લોકો સવાલો પૂછા કરે. જે સવાલ વ્યાજબી હશે અમે એ લોકોને એના જવાબ બી આપશું. અમારી આફ્રિકા ફેડરેશનની ટીમ સાથે જેને જ્યારે બી મુલાકાત કરવું હોય એ કરી શકશે ને આમે ટોટલી ટ્રાન્સપેરન્સી રાખશું. ટોટલી ટ્રાન્સપેરન્સી. અમારી પાસે કાંઈ આમે જો ગુનો કાંઈ ભૂલ કરી ગયા છે તો તમે પૂછા કરશો તો અમે કહેશું અમારાથી ભૂલ થઈ છે, અમે ઇન્સાન છે, ફરિશ્તા નથી. તો અમે તરત જ માફી બી માંગશું અને કાંઈ પણ કરવાનું હોય અમે કરશું. જે તમે આ બિલાલની વાત કર્યા છો એના માટે આપણે વધારે ના જાય, કારણ કે આ બહુ મોટું ઇસ્યુ આગળ બની શકે છે, એટલે એનો જવાબ હું તમને હમણાં નથી દેતો, પણ તમને પર્સનલી ખપતું હોય તો તમને દઈ શકીશ. ભાઈઓ, થેન્ક યુ વેરી મચ. હું બહુ ઘણો ટાઈમ લીધો છે આપણો, અને મારી જેટલી બનતા કોશિશ હતી હું કર્યો છો. બીજા ભાઈઓને મારે હજી સવાલ કરવા હોય, હું અહીંયા છું આજની રાત. કાલે ઇન્શાલ્લાહ હું ટ્રાવેલિંગ કરું છું, અને હું ગઈકાલે જ આવ્યો છું, બહુ થાક્યો છો, એટલે મારી રિક્વેસ્ટ છે કે હું હવે અહીંયા બંધ કરું અને તમે લોકોને બી ઓલું મળે કે તમે ઘરે જલ્દી પહોંચી શકો ને ફેમિલી સાથે ભેગા થઈ જાઓ. તમારો બધાનો બહુ શુક્રગુજાર છું કે તમે મને બેર કર્યા. મારી સ્પીચમાં હું કંઈક બોલ્યો હોઉં, મારી કંઈક ભૂલ થઈ ગઈ હોય તો પ્લીઝ મને માફ કરજો અને મને રેક્ટિફાઈડ કરજો. હું ચેન્જીસમાં માનું છું. કોઈ મારો વિઝન સરખો ના હોય, તમને એમ લાગે તો બેસો મને એમાં બી કહો, કારણ કે મને ગાઈડન્સ ખપે છે. તો કદાચ ખુદા તમને ઝરિયો બનાવીને મારી પાસે ગાઈડન્સ લાવશે તો હું એમાં આગળ વધી શકીશ અને એ ચીજને કરી શકીશ ને અંજામ દઈ શકીશ. આખીરમાં એક સૂરે ફાતિહા જે કોમ માટે આ ભોગ દીધા છે અહીંયા ને આખી વર્લ્ડમાં, જે સેક્શનમાં, ને આપણા ઘણા ભાઈઓ કોવિડમાં ગુજરી ગયા છે, ઘણા ભાઈઓ આપણે ઉંમરના હિસાબે બીજા ગુજરી ગયા છે. તો કુલ મોમિનત વલ મોમિનાત માટે એક સૂરે ફાતિહા. અને હું આભાર માનું છું દાર-એ-સલામ જમાતનો કે એ લોકો મને આ પોડિયમ આપ્યા અને મને વખત આપ્યા, અને હું એ લોકોનો શુક્રગુજાર છું ને આ વખતનો હું કોશિશ કર્યો જેટલો ફાયદો ઉઠાવી શકું એટલો ઉઠાવ્યો છે. થેન્ક યુ પ્રમુખ સાહેબ અને તમારી ટીમ.